નમસ્કાર મિત્રો, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે એક સરસ મજાનો એવો નિબંધ લેખન જોવાના છીએ। આજના આપણા નિબંધનો ટોપિક છે મારા દાદાજી અથવા તો મારા પ્રિય દાદાજી। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો। ચાલો મિત્રો આ વિડીયોની શરૂઆત કરીએ અને આ વિડીયો દાદાજીના નામ તમારે તમારા પ્રિય દાદાજીનું નામ કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે, બરાબર। ચાલો તેમની શરૂઆત કરીએ। તો કે સૌપ્રથમ આપણે નિબંધના મુદ્દા જોઈએ। પહેલો મુદ્દો પ્રાસ્તાવિક, છેલ્લો મુદ્દો ઉપસંહાર, સૌને ખ્યાલ છે, બરાબર। દાદાજીનું વ્યક્તિત્વ, કુટુંબ પર દાદાજીનો પ્રભાવ અને એમની પ્રવૃત્તિઓ, સુખદ મધુર સંસ્મરણો વિશે આપણે આ નિબંધમાં જોશું। ઓકે, કોઈ પણ વ્યક્તિને મુદલ કરતા વ્યાજ વધારે વહાલું હોય છે। મુદલ એટલે શું ને વ્યાજ એટલે શું? તો કે મિત્રો 50,000 રૂપિયા તમે બેંકમાં મૂકો, વર્ષ દિવસના વ્યાજે મૂકો તો 2,000 રૂપિયા બીજું વધારાનું વ્યાજ આવે, એટલે કે 52,000 રૂપિયા આવે, અંદાજે કહું છું હો, બરાબર। તો આજે 2,000 આવ્યા ને એમાં વધારે રસ હોય છે। 50,000 તો અમે હતા નોમે છે, પરંતુ આજે 2,000 વધારે આવ્યા તેમાં વધારે રસ હોય છે। 50,000 નો મુદ્દલ કહેવાય, 2,000 આવ્યા અને વ્યાજ કહેવાય, બરાબર। એ ન્યાયે હું મારા દાદાજીને ખૂબ જ વહાલો હતો, બરાબર। એટલે આમાં એમ કીધું છે કે દાદાજીને મુદલ કરતા વ્યાજ વધારે વહાલું હોય એ રીતના દાદાજીને એના છોકરા કરતા એના છોકરાનો છોકરો એટલે કે હું એમનો પોતરો વધારે વહાલો હતો। મને મારા મમ્મી પપ્પા પ્રત્યે પ્રેમ અને આદર હોય એ સહજ છે, મને મારા મા બાપ પ્રત્યે પ્રેમ અને આદર હોય એ સહજ વસ્તુ છે, પણ દાદાજી પ્રત્યેના મારા સ્નેહ અને આદર તો અસીમ હતા। અમારા કુટુંબને માથે વટ વૃક્ષ સમા મારા દાદાજી આજે તો હયાત નથી, પણ એમની સાથે સંકળાયેલા કેટલાક મધુર અને સુખદ સંસ્મરણો મારા સ્મૃતિ પટ પર સચવાઈ રહ્યા છે। જ્યારે એ સંસ્મરણોને વાગોળું છું ત્યારે દાદાજી મારી સામે જ હોય તેવી અનુભૂતિ થાય છે। ઓકે મિત્રો, આગળ જોઈએ। દાદાજીના સંપર્કમાં આવનાર કોઈ પણ વ્યક્તિ એમના ચુંબકીય વ્યક્તિત્વથી પ્રભાવિત થયા વગર રહેતી નથી। લાંબા અને વાંકડિયા વાળ, ભરાવદાર મૂછો, વિશાળ ભાલ પ્રદેશ, અણિયાળું નાક, જીવનના ગાઢ અને ઊંડા અનુભવની ઝાંખી કરાવતી પાણીદાર આંખો, ઘાટેલી ડોક, વિશાળ બાહુઓ, પરછંદ કાયા અને સાવજ જેવી છટાદાર ચાલ, આવું હતું મારા દાદાજીનું બાહ્ય વ્યક્તિત્વ। જીન્સનું પેન્ટ અને ટી શર્ટ એ એમનો મનગમતો પોશાક। હા, સામાજિક પ્રસંગોએ તે લેંઘો અને જબ્બો પણ પહેરતા હતા અને ઘેરા અને ગંભીર અવાજે પોતાની યુવાવસ્થાની રોમાંચક વાતો કહેતા। દાદાજી મને હંમેશા એક આધુનિક પુરુષ જેવા લાગતા હતા। અમારા પરિવારને માટે દાદાજી એક ખેડૂત વડલા જેવા હતા। અમારા કુટુંબ પરિવાર તેમજ સ્વજનોના સામા મઠ્ઠા તમામ પ્રસંગોમાં દાદાજી અવશ્ય હાજર હોય જ। દાદાજીની ઉપસ્થિતિમાં અમારા નાનકડા સંસારનો મોટામાં મોટા અને જટિલમાં જટિલ પ્રસંગ પણ એકદમ સહજ રીતના પૂરો થતો। અમારા વિશાળ પરિવારમાં સંસારના ક્રમ મુજબ કંઈ ને કંઈ ઉપાધિ આવ્યા કરતી। ક્યારેક કોઈ સાજુ માંડું થયું હોય તો ક્યારેક કોઈ બુઝુર્ગ દિવ્યાંગ આત્મા હોય। આવા બનાવોમાં દાદાજી પૂરેપૂરી સ્વસ્થતા જાળવતા હતા। ગમે તેટલી વિપરીત પરિસ્થિતિ પણ દાદાજીની સ્વસ્થતાને ચલિત કરી શકતી નહીં। અમારા પરિવારમાં અવારનવાર નાના મોટા મતભેદો ઊભા થતા હતા। દાદાજીએ એવા મતભેદોમાંથી સર્વ સ્વીકાર્ય એવા માર્ગ શોધી આપી ને અમારા પરિવારને હંમેશા અકબંધ રાખ્યો હતો અને અમારા કુટુંબમાં નાના મોટા સૌ તેમની અમન્ય રાખતા હતા।
અમારા જ્ઞાતિ સમાજમાં પણ એમનું ભારે વર્ચસ્વ હતું. જ્ઞાતિની મિટિંગોમાં, સભાઓ અને મેળાવડાઓમાં દાદાજીનો શબ્દ આખરી ગણાતો હતો. એટલે કે દાદાજી કહે એ ફાઇનલ. સૌ જ્ઞાતિજનો એમને સારી પેઠે ઓળખતા અને એમને પુષ્કળ માન આપતા. ઘણી બધી સામાજિક સંસ્થાઓમાં દાદાજી ઉદારતાપૂર્વક દાન આપતા અને પોતાની સેવાઓ પણ આપતા અને નિષ્કામ કર્મ એ દાદાજીનો જીવન મંત્ર હતો. હું નાનો હતો ત્યારે રોજ સવારે અને સાંજે દાદાજી મને ફરવા લઈ જતા હતા. રસ્તામાં મને તેમની પાસેથી જ્ઞાન વિજ્ઞાનની અનેક વાતો સાંભળવા મળતી હતી, જે આજે મારા જીવનનું અમૂલ્ય ભાથું બની રહી છે. અનેક જાહેર સમારંભોમાં દાદાજીની સાથે સામેલ થવાની મને તક મળતી હતી. દાદાજી બપોરના સમયમાં થોડોક આરામ કરતા. એ સિવાયનો તેમનો સઘળો સમય વાંચન, લેખન, મીટિંગો અને સમારંભોમાં પસાર થતો હતો. કામ કરવાની એમની ધગસ તો યુવાનોને શરમાવે તેવી હતી. તેથી જ અમારામાંથી કોઈ જરા જેટલી પણ આળસ દાખવે તો તેને દાદાજી ઠપકો આપતા. શું કરતા? ઠપકો આપતા. આમ છતાં તેમના હૃદયમાં તો અમારા સૌ પ્રત્યે અપાર વાત્સલ્ય જ હતું. અમારામાંથી કોઈ સહજ માંદું પડે ત્યારે તેઓ ખૂબ બેચેન અને ચિંતાતુર મિત્રો થઈ જતા હતા. એક વખત મારા પગે નાનું ફ્રેક્ચર થયું હતું. ત્યારે દાદાજી આખી રાત મારી પથારી પાસે જાગતા બેસી રહ્યા હતા. ઓકે મિત્રો, મારા દાદાજી વજ્રથી પણ કઠોર અને ફૂલથી કોમળ હતા. વજ્રથી કઠોર પણ હતા, ફૂલથી કોમળ પણ હતા. જ્ઞાન, ઉદ્ધમ અને સ્વાપર્ણની સાક્ષાત મૂર્તિ સમા દાદાજી મારા માટે ખરેખર આદર્શ પ્રેરણા મૂર્તિ હતા. હું સમજણો થયો ત્યારથી મેં દાદાજીને કોઈ દિવસ શિથિલ થઈને પથારીમાં સૂતેલા જોયા ન હતા. શિથિલ થઈ અને પથારીમાં સૂતેલા તેઓને જોયા ન હતા. એટલે જ એક દિવસ અચાનક હાર્ટ ફેલ થઈ જવાથી એ અમારી વચ્ચેથી ચાલ્યા ગયા. ત્યારે મને ખૂબ આઘાત લાગ્યો હતો. તેમણે કરેલા સત્કાર્યોની આજે પણ લોકો પ્રશંસા કરે છે. આજે પણ લોકો તેઓને યાદ કરે છે. આના પછી આપણે મારા શૈશવના સ્મરણો અથવા તો ફરી બનવા ચાહું હું પ્રભુ બાળ નાનું. બરાબર, શૈશવ એટલે બાળપણ. આ મારા બાળપણના સ્મરણો, મારા શૈશવના સ્મરણો વિશે નિબંધ જોઈશું. મિત્રો, તમને કોઈ નિબંધ યાદ આવતા હોય અથવા તો અન્ય કોઈ નિબંધ વિશે તમારે જાણવું હોય, નિબંધ જોતો હોય તો જરૂરથી તમે મને કોમેન્ટ કરીને કહી શકો છો કે તમારે શેના વિશે નિબંધ જોતો છે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ. Thank you.